हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों। केम छो बधा? मजामां छो ने? आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે દહીં આલુની સબ્જી બનાવીશું। ખૂબ સરસ લાગે છે। સવારે તમારે બ્રેકફાસ્ટમાં બી પૂરી પરોઠા સાથે સરસ લાગે છે। સાંજે તમે ડિનરમાં પણ બનાવી શકો, એટલું ફાઇન લાગે છે। અને બધાનું બટાકા હોય છે એટલે બધાનું ફેવરેટ જ હોય છે। તો હું પહેલા તમને એના ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। જો આમાં મેં 2 નંગ બટાકા લીધા છે અને બટાકાના આવા મોટા પીસમાં મેં કટ કર્યા છે। एक बटाकाना 4 થી 5 टुकड़ा में कर्या छे। जो आ रीते मोटा पीस कट करी लेवाना छे अने एने मैं धोई अने एक विसल थोड़ुं मीठुं नाखीने एक विसल वगाड़ी लीधी छे। एटले अधकचरा एने आपणे बाफी लेवाना छे कुकरमां विसल वगाड़ीने। एक नंग डूंगળી छीणी लीधी छे, मीठुं छे, अर्धी वाटकी दહીં छे, લીલા ધાણા छे, કસૂરી મેથી छे, સંચર પાવડર छे, 3 નંગ લીલા મરચાં મેં સમાર્યા છે। એને આપણે પેસ્ટ નથી નાખવાની, સમારીને ઉમેરવાના છે। અને અડધી ચમચી ગરમ મસાલો છે, હિંગ છે અને રૂટિંગ મસાલા છે અને પાણી છે। અને પેનમાં મેં અત્યારે મોટી 2 ચમચી તેલ લીધું છે। અને હવે આપણે તેલ ગરમ થાય એટલે આગળ રાઈ અને જીરું ઉમેરીશું આપણે। જો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ચપટી રાઈ ઉમેરીશું 5 ચમચી જેટલી અને બીજું ચપટી જીરું ઉમેરીશું 5 ચમચી જેટલું। એ તતળી જાય ત્યાર પછી આપણે હિંગ ઉમેરવાની છે। જો આપણી રાઈ તતળી ગઈ છે, હવે એમાં આપણે અડધી ચમચી હિંગ ઉમેરીશું અને આ 1 નંગ ડુંગળી આપણે છીણી લીધી છે તે આપણે એમાં ઉમેરી દેવાની છે અને એને સાંકળી લઈએ અને થોડી ડુંગળી ચડવા દેવાની છે। એની કચાશ દૂર થાય ત્યાં સુધી એને ચડવા દેવાની છે આપણે। આપણી ડુંગળીને આપણે ઢાંકી દઈએ છીએ અને ચડે ત્યાં સુધી એને આપણે 2 થી 3 મિનિટ થવા દેવાની છે। ડુંગળી ચડે ત્યાં સુધી આપણે દહીંમાં મસાલો કરી લઈએ। જો આ દહીં અડધી વાડકી મેં મોડું દહીં લીધું છે, પંજાબી દહીં લીધું છે, એમાં આપણે મસાલો ઉમેરી લઈએ। જો 5 ચમચી હળદર ઉમેરીએ છીએ, 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ આપણે ने 1 चमची धाणा पाउडर उमेरीए छे। आ बधुं आपणे मिक्स करी लेवानुं छे। आ एनुं कारण एटलुं छे के तमे दहीमां मसाला मिक्स करीने उमेरीशो ने कलर एनो खूब सरस आवशे। दहीमां तमे आम उमेरशो तो बी वांधो नहीं, पण दहीमां जो आपणे मसाला करीने उमेरीए छे ने तो एनो कलर खूब सरस आवे छे अने टेस्ट सरस लागे छे एनो। जो आ આપણો મસાલો થઈ ગયો છે દહીંમાં। હવે થોડી વાર એને રવા દઈએ આપણી ડુંગળી ચડે ત્યાં સુધી। જો આ દહીંમાં આપણા સંચર પાવડર પણ ઉમેરી દઈએ જે આપણે અડધી ચમચી લીધો છે। એ સંચર પાવડર પણ ઉમેરીને આપણે એને મિક્સ કરી લઈએ। સંચર પાવડર આપણે લીધો છે એટલે મીઠું ખૂબ સાચવીને નાખવાનું છે, કેમ કે બોઇલ કરીએ આપણે બટાકા એક વિસલ વગાડી ત્યારે પણ મેં ચપટી મીઠું ઉમેર્યું હતું। અડધી ચમચી પણ નથી ઉમેર્યું, એનાથી પણ ઓછું હતું। હવે આપણે ડુંગળી જોઈ લઈએ। जो एमां लीला मरचा समारेला आपणे उमेरी दઈએ। हजू नथी चढ़ी आपणी डुंगળી, धीमा तापे देने चेड़वવાની છે। हजू चढ़ी નથી आपणी डुंगળી। जो आपणे डुंगળી જોઈ લઈએ આપણી ચડી કે નહીં ડુંગળી। जो सरस गुलाबी कलरनी थई गई है और चढ़ी गई है। हवे आपणे एमां मसाला करी लईए। जो एमां चपटी मीठुं उमेरवानुं छे आपणे, पछी चपटी हळदर पाउडर उमेरवानो छे, अर्धी चमची लाल मरचुं उमेरवानुं छे अने अर्धी चमची धाणा पाउडर उमेरवानुं छे। ऑलरेडी आपणे दहीनी अंदर बधा मसाला उमेर्या ज छे, पण आमां डुंगळीना भागना ज आपणे मसाला करवाना छे। अंदर गरम मसालो पण आपणे उमेरी दઈએ छे અને હવે આપણે થોડું પાણી ઉમેરી દઈએ જેથી આપણા બટાકા મસાલો બળી નહીં જાય। 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે। હવે એમાં આપણે દહીં ઉમેરી દઈએ મસાલાવાળું। जो आ मसालावाळुं जे दહીં बनाव्युं छे आपणे ते उमेरी दઈએ।
અને એમાં અડધી વાડકી પાણી પણ ઉમેરી દઈએ આપણે. હવે મિક્સ કરી લઈએ. તે હવે બટાકા પણ આપણે ઉમેરી દઈએ અને એને ઢાંકીને 5 મિનિટ આપણે થવા દઈએ. એકવાર આપણું દહીંવાળું પાણી ઉકળી જાય અંદર એટલે આપણે પછી બટાકા ઉમેરીએ અંદર, જેથી દહીં આપણું અંદર ફાટી નહીં જાય. એને સતત હલાવતા રહેવાનું છે. ઉકળી જાય ને પછી આપણે એમાં બટાકા ઉમેરીશું. જો પાણી આપણું ઉકળી ગયું છે, હવે એમાં આપણે બટાકા ઉમેરી લઈએ. બટાકા ઉમેરી લઈએ અને કસૂરી મેથી પણ આપણે એમાં ઉમેરી દઈએ અને પછી ઢાંકીને 5 મિનિટ થવા દઈએ આપણે, જેથી આપણી ગ્રેવી બધી સરસ બટાકામાં મિક્સ થઈ જશે. જો આપણે કસૂરી મેથી પણ ઉમેરી દઈએ. હવે ધીમા તાપે એને 5 મિનિટ ઉકળી લેવા દઈએ. ઢાંકી દઈએ આપણે. જો હવે આપણે ખોલીને જોઈ લઈએ આપણું શાક. હલાવી લઈએ. જો મસ્ત ગ્રેવી પણ આપણી સરસ થવા આવી છે. હજુ 2 મિનિટ આપણે થવા દેવું પડશે. પીસ પણ આખા ને આખા છે બટાકાના, અંદર બિલકુલ ગળ્યા નથી. સરસ આખા જ પીસ છે. હજુ 2 મિનિટ આપણે થવા દઈએ એને. જો હવે આપણે જોઈ લઈએ આપણું શાક. જો મસ્ત થઈ ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. મિક્સ કરી લઈએ આપણે. તમારે આમાં ખાંડ નાખવી હોય તો ખાંડ નાખી શકો છો, ઓપ્શનલ છે ખાંડ. તમારે નાખવી હોય તો 1 ચમચી ખાંડ ઉમેરી શકો છો જો તમને ભાવતું હોય તો. બાકી તો દહીંવાળું મસ્ત ખાટું ખાટું બહુ સરસ લાગે. સવારે પૂરી ભાજી સાથે આ સરસ લાગે, પરોઠા સાથે ફાઇન લાગે, રોટલા સાથે પણ એટલું સરસ લાગે. એટલું સરસ આ શાક છે. જો હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આપણું શાક તૈયાર થઈ ગયું છે અને સર્વ કરી લઈએ આપણે. જો આપણું શાક થઈ ગયું છે તો સરસ સુગંધ પણ એટલી સરસ આવે છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ખૂબ ટેસ્ટી શાક બન્યું છે. જો હવે આપણે એને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો શાક આપણું સરસ થઈ ગયું છે, ધાણાથી આપણે ગાર્નિશ કરી લીધું છે. તમે પણ ઘરે આ રીતે જરૂરથી શાક બનાવજો. ખૂબ ટેસ્ટી બને છે. સુગંધ પણ એટલી સરસ આવે છે અને બધાને ભાવતું જ હોય છે. ઘરમાં કોઈ શાક નહીં હોય ને તો પણ આપણે આ બનાવી દઈએ તો ચાલે. દહીં આલુ ખૂબ મજા આવે એવું શાક છે. તો તમે જરૂરથી ઘરે આ રીતે બનાવજો અને લાઈક પણ કરતા રહેજો. કમેન્ટ પણ લખી જણાવજો કમેન્ટ બોક્સમાં કે શું તમને ભાવ્યું કે નહીં, કેવું લાગ્યું. અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય. જય શ્રી કૃષ્ણ.